पर्युषण पर्वनो मंगलमय चौथो दिवस कल्पसूत्रनी वाचना अति शुभारंभ थयो छे। अनेकविध पदार्थों थी भरपूर आ कल्पसूत्र छे। सवारना प्रवचन में आपणे सांभळ्युं तीर्थों में राजा जो शत्रुंजय, पर्वों में राजा जो पर्युषण, तो शास्त्रों नो राजा जो कोई होय तो कौन छे? कल्पसूत्र। आवु कल्पसूत्र श्रवण करवा माटे तमारा सहुना सद्भाग्ये तमने चांस मळ्यो। आजनु आ बीजू प्रवचन खूब शांति थी श्रवण करजो, बे हाथ जोड़जो। सवारे छेल्ला सूत्र में आपणे सांभळ्यु इंद्र महाराजा देवलोक में बैठा बैठा गर्भ में रहेला परमात्मा ने शक्रस्तव वड़े नमस्कार करी रहा छे। जे शक्रस्तव मने ने तमने रोज जिनालय में प्रतिक्रमण में बोलवा मळे छे, एज शक्रस्तव इंद्र महाराजा देवलोक माथी बोल्या छे। सवारे धम्म सारहीणम त्या सुधीनी विवेचना थई, आवो आगळ वधीए। धम्म वर चावरंद चक्कवटीनम दीवो ताणम शरणम गई पहिठा, अपरिहयनानंदनसणधराणम वियट्ट छौमाणम जिनाणम जावयाणम तिन्नाणम तारयाणम बुद्धाणम बोहयाणम मुत्ताणम मोहगाणम सवनुणम सवदरीशिणम शिवमयनमर्वमनंदमखयम बाबापुरराभिति सिद्धिगई नामधियम ढाणम संपत्ताणम नमो जिनाणम जी अभयाणम नमुत्तुणम समणत भगो महावीर साईकरम चरम दिभूपतिट जाव संपाप यु कामस्व वंदामिणम भगवंदन तत्कहियगय पासु मे भगवंत तत्कहियगयंतकट समणम भगो महावीरम वंदई नमन सही वंदिता नमन सीता सिंहासन वरम सी पुरत्थाभिमुय सन्निशन्ने तैनम तस सक्कस देविंदस देवरन्नो अयम इयार अजत ये चिंतिये पत्ये मनोगये संकप्पे समुपज्जिथा। परमात्मा ने नमस्कार चाली रहा छे। आपणे सवारे प्रत्येक विशेषणना अंते नमो जिनाणम बोलवा द्वारा प्रभु ने नमस्कार कर्या छे। एक परंपरा में अत्यारे आगळ वधवानुं छे। भगवान एक सुंदर विशेषण है धम्म वर चाउर अंत चक्रवर्तीण। षटखंडना विजेता ने तो चक्रवर्ती कहवाय, पण परमात्मा तमे पण अमारा माटे चक्रवर्ती छो। कारण आ धरती त्रण बाजु समुद्र छे और एक बाजु पर्वत छे, त्यां सुधीना तमे राजा छो, माटे चातुरंत चक्रवर्ती छो। धर्मरूपी आ चार छेड़ा एना तमे राजा होवाथी चक्रवर्ती छो, एवा हे चक्रवर्ती तमारा चरणों में अमारा नमस्कार। बोलो नमो। दीवो तमे द्वीप छो, तमारी भाषा में द्वीप एटले लैंड, आइसलैंड, आयरलैंड, पछी स्विट्ज़रलैंड, हजी कोई लैंड याद आवे? फिनलैंड, बीजू हाँ जे ज्यां जई आव्या छे एना नाम बोलशे स्कॉटलैंड, पछी नेधरलैंड, हजी कोई बाकी छे? नागालैंड, आ इंग्लैंड ए तो सौथी मोटू छे, सौथी जूनू छे। आ लैंड, लैंड एटले द्वीप। द्वीपनी संस्कृत व्याख्या बहु सरस छे, द्वाभ्यम पिबति इति द्वीपः, जेनी बे बाजू में पाणी होय, जे पानी ने पीए एने शू कहवाय? द्वीप कहवाय। तो परमात्मा यू आर ए लैंड, तमे अमारा माटे द्वीप छो। कारण दरियानी अंदर कोई डूबतो मानस हो एने कोई द्वीप देखाई जाए एटले फटाक दईने त्यां पहोंची जाए। आ संसार समुद्र में अमे डूबी रहा छीए, तमे अमारा माटे द्वीप छो, लैंड छो। तमारू शरणू जो अमे लई लईए तो आ संसार में डूबता बची जाइए। हे द्वीप समान परमात्मा तमारा चरणों में अमारा नमस्कार। नमो। ताणम त्राण, त्राण एटले रक्षण।
પગમાં કાંટો ન વાગે એટલે આપણે પગરખા પહેરીએ, ચપ્પલ. એનું સંસ્કૃત નામ શું છે ખબર છે? પાદત્રાણ. એટલે જે પગનું રક્ષણ કરે અને માથામાં તડકો ન લાગે, વરસાદ ન આવે, એટલે શું રાખીએ છીએ? છત્રી. એક છત્ર, એમાં ત્ર આવ્યો, એ રક્ષણ કરે છે. દુનિયાની છત્રીઓ ને દુનિયાના ચપ્પલો તો ક્યારેક ચોરાઈ જાય. ભગવાન એવું ત્રાણ છે, ભગવાન એવું રક્ષણ છે કે આ સંસારના કાંટાઓ, વિષયો રૂપી કાંટાઓ, કશાયો રૂપી વર્ષાઓ, એમાંથી બચાવનાર જો કોઈ હોય તો આ પરમાત્મા છે. ભગવાન તમે ત્રાણભૂત છો, માટે તમારા ચરણોમાં અમારા નમસ્કાર. બોલો શરણમ, શરણભૂત છો. આ સંસારમાં જ્યારે જાતને આપણે અશરણ માનીએ છીએ ત્યારે આપણે કોકના શરણે જઈએ છીએ. દર્દી ડૉક્ટરના શરણે જાય છે, અશીલ વકીલના શરણે જાય છે, સ્ટુડન્ટ ટીચરના શરણે જાય, દીકરો બાપના શરણે જાય, નોકર માલિકના શરણે જાય, પત્ની કુછ ઉલ્ટા હો ગયા પતિના શરણે જાય, અને ભક્ત કોના શરણે જાય? ભગવાન. દ્રૌપદી જ્યારે ભીડમાં આવી છે, યુધિષ્ઠિરની સામે નજર નાખી, ભીમ અર્જુન સહદેવ નકુલ દ્રોણાચાર્ય ભીષ્મ પિતામહ બધાની સામે નજર કરી, કોઈએ જ્યારે એની રક્ષા ના કરી ત્યારે દ્રૌપદી કોના શરણે ગઈ? કોને શરણે ગઈ? કૃષ્ણના શરણે ગઈ. મહાભારત લખે છે કે દ્રૌપદીના મુખમાંથી શબ્દો નીકળ્યા, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. રુક્મિણી આ ઘટના વખતે કૃષ્ણને જુએ છે, કૃષ્ણ ચિંતિત છે, વ્યથિત છે. કૃષ્ણ રાત દરબારમાં આટા મારી રહ્યા છે. રુક્મિણી પૂછે છે, સ્વામીનાથ અને ચિંતિત કેમ છો? દ્રૌપદી અત્યારે ભીડમાં છે, તો જાઓ ને, તમે એને મદદ કરો ને, તમે તો ભગવાન છો. અજય મહાભારત આ રાત લખે છે ત્યારે કૃષ્ણે શું જવાબ આપ્યો ખબર છે? કૃષ્ણે બહુ સરસ જવાબ આપ્યો, હું તો અત્યારે જાઉં, પણ એ જ્યાં સુધી મને યાદ ના કરે ત્યાં સુધી હું કઈ રીતના જાઉં? એને તો યુધિષ્ઠિર દેખાય છે, એને તો ભીમ દેખાય છે, એને તો ભીષ્મ પિતામહ દેખાય છે, એને દ્રોણાચાર્ય દેખાય છે, એ કૃષ્ણને યાદ નથી કરતી. ત્યાં સુધી કૃષ્ણ કઈ રીતના યાદ કરે? સમજાય છે તમને? તમને તિરુપતિ બાલાજી દેખાય, તમને શિરડીના સાંઈબાબા દેખાય, તમને સિદ્ધિ વિનાયક દેખાય, તમને માં સંતોષી દેખાય, તમને ખોડિયાર દેખાય, પણ તમને ભગવાન સંભવનાથ જ્યાં સુધી યાદ નહીં આવે ત્યાં સુધી સંભવનાથ પણ સહાય નહીં કરે. પવન અને પ્રકાશ તમારા ઘરે આવવા માટે તૈયાર છે, પણ તમે જો ઘરના દરવાજા બંધ કરીને બેઠા હશો તો પવન તમારી બારીઓ બંધ હશે તો અંદર ક્યાંથી આવશે? પ્રકાશ તમારા દરવાજા બંધ હશે તો અંદર ક્યાંથી આવશે? બંને જણા રાહ જોઈ રહ્યા છે. તમે ઘરના દરવાજા ખોલીને આમંત્રણ આપો, પ્રભુ પણ તમારા ભીતરમાં પધારવા માટેની રાહ જોઈ રહ્યા છે. કન્ડિશન એટલી છે, તમારા હૃદયના દરવાજા ખુલ્લા. એક ભાઈ રોજ ભગવાનને જઈને પ્રાર્થના કરે, ભગવાન મને કરોડપતિ બનાવ, ભગવાન મને કરોડપતિ બનાવ. એક મહિનો, એક વર્ષ, અરે બે અને ત્રણ વર્ષ મારો બેટો થાકતો નહોતો, ભગવાન આવતા નતા ને થાકતો નહોતો. ત્રણ વર્ષ સુધી એને ડેઇલી પરમાત્મા મને પ્રાર્થના કરી, તું મને કરોડપતિ બનાવ, તું મને કરોડપતિ બનાવ. અને એક દિવસ ભગવાન પ્રગટ થઈ ગયા. પ્રગટ થતાની સાથે ભગવાને એક લાફો મારી દીધો. ભગવાન, મેં કરોડપતિ બનવાનું કીધું, તું લાફો નતો માંગ્યો. ત્યારે ભગવાને કીધું, હું હમણાં તને કરોડપતિ બનાવું, પણ તું એક રૂપિયાની લોટરી તો લે, લોટરી લે તો હું તને કરોડપતિ બનાવું. તારે રૂપિયો કાઢવો નથી, અને કરોડપતિ બનવું છે. એક રૂપિયાનું પુરુષાર્થ કરો, ભગવાન કરોડ રૂપિયાનું પુણ્ય આપવા તૈયાર છે. હૃદયના દરવાજા ખોલી નાખો, વિષયને કશાએ તમારા દરવાજા બંધ કરી દાશ.
તમારા ભીતરમાં તમે વિષય અને કષાયોને સ્થાપના કરીશ તો પ્રભુની એન્ટ્રી ક્યાંથી થાય? મેં અવારનવાર તમને કીધું છે મીરાની વાત, પ્રેમ ગલી અતિ સાકરી તામે દોયન માય. મને લાગે છે સવાર કરતા કલ્પેશભાઈ અત્યારની પુષ્પદંતે એકલાએ કોલર ટાઈટ કરવાની જરૂર નથી, કારણ કે આજે અમારું મલબાર અને પ્રેમચંદ નગર ઇન્ક્લુડિંગ ટુ પુષ્પદંત ત્યારે આ સભા થઈ. એટલે ખાલી મલબારે જ તાળી વગાડવાની, તમારે લોકો નહીં વગાડવાનું. ભગવાન શરણ કન્ડિશન એટલી છે, તમે પ્રભુના શરણે જાઓ. ભગવાન તમારા ઘરે આવીને તમારો હાથ નથી પકડતા, તમારે એમના પગ પકડવાના છે. તમે પ્રભુના પગ પકડો, પછી પ્રભુ તમારો હાથ પકડવા તૈયાર છે. ગઈ હે શરણભૂત પરમાત્મા, આપના ચરણોમાં કોટી કોટી નમસ્કાર. નમો ગઈ, તમે જ મારી ગતિ છો. ક્યારેક આપણે બોલતા હોઈએ છીએ મુશ્કેલીમાં આવી જાય ત્યારે, તું મારી મતિ અને તું જ મારી ગતિ. તમે જ્યાં લઈ જાઓ ત્યાં મારે જવાનું, તમે જ મારી ગતિ છો. તો પરમાત્માથી મોટી ગતિ આ દુનિયામાં બીજી કઈ હોય? હે ગતિ સ્વરૂપ પરમાત્મા, તમારા ચરણોમાં મારા નમસ્કાર અને પૈઠા પ્રતિષ્ઠા જે પકડી રાખે છે. સંસાર રૂપી કુવામાં પડતા માણસને દોરડું આપીએ ને તો એ દોરડાથી, કુવામાં પડેલો માણસ જેમ દોરડાથી બહાર આવી જાય, ભગવાન આપણા માટે આલમ બનશે. સંસાર રૂપી કુવામાં પડેલા આપણા જેવા માટે પરમાત્મા આલંબન છે. પ્રતિષ્ઠા એટલે આલંબન. એ આલંબન સ્વરૂપ હે પરમાત્મા, તમારા ચરણોમાં અમારા કોટી કોટી નમસ્કાર. અપરિહય વરનાણ દંશન ધરાણ, ભગવાનની પાસે બે શક્તિ છે, અનંત જ્ઞાન અનંત દર્શન. અને આ બંને શક્તિ એવી છે એની સાથે કોઈ ચેલેન્જ કરી શકે એમ નથી. અપ્રતિહત, ભગવાન જ્યાં હોય ત્યાંથી લોક અને અલોકને જોઈ શકે છે. મારે કદાચ આ મંદિરની પાછળ શું ચાલે છે જોવું હોય, હું નહીં જોઈ શકું, કારણ કે વચ્ચે મંદિરનું વ્યવધાન આવી ગયું છે. મારે કદાચ પાછળ શું ચાલે છે હું નહીં જોઈ શકું, કારણ કે ભગવાને મને બે આંખ પાછળ નથી આપી. પરમાત્મા અપ્રતિહત, એને કોઈ ડિસ્ટર્બન્સ નથી, એને કોઈ બમ્પ નથી. એમની આંખની આ ગાડી કેવળ જ્ઞાન દ્વારા આખા વિશ્વને જોઈ શકે છે. કેવળ જ્ઞાન અને કેવળ દર્શનને ધારણ કરનારા હે પરમાત્મા, તમારા ચરણોમાં કોટી કોટી નમસ્કાર. વિયટ છૌમાણમ, ભગવાનનું એક અદ્ભુત વિશેષણ છે, તમારામાં છદ્મસ્થ ભાવ નથી. કેવળ જ્ઞાન આવે એટલે છદ્મસ્થ અવસ્થા ચાલી જાય છે. હવે એમનાથી આ દુનિયામાં કાંઈ છૂપું નથી રહેતું. વ્યાવૃત્ત છદ્મસ્થ ભાવ, જેની છદ્મસ્થતા ચાલી ગઈ, એ પરમાત્માના ચરણોમાં કોટી કોટી નમસ્કાર. જીણાણમ જાવયાણમ, આ તો બહુ મોટે છે. તમે ખુદ જીન છો. જીન એટલે એનો બાટલીમાં પૂરી નાખવાનો હોય એ જીન નહીં. આ જીન એટલે જેને રાગ દ્વેષ ઉપર વિજય મેળવ્યો છે એ જ. અને એકલા જીન નથી, જે તમારા શરણે આવે એને પણ તમે જીન બનાવી દો. અરિહંતના ધ્યાને અરિહંત બની જશો, જીનની ભક્તિ કરતા કરતા જીન બની જશો. આ જીન એટલે જેને રાગ દ્વેષ પર વિજય મેળવ્યો છે, પોતે તો મેળવ્યો, એમના શરણે અને ચરણે જે ગયા એને પણ જીન બનાવે. એટલે જીન અને જાપક આ પ્રેરક પ્રયોગ છે. પોતે જીન છે અને બીજાને જીન બનાવે એટલે જાપક છે. પોતે આ સંસારને તરી ગયા એટલે તીર્ણ છે અને એમના શરણે આવે એને તરાવી દે છે એટલે તારક છે. પોતે જ્ઞાનને પામ્યા એટલે બુદ્ધ છે. એમના શરણે જે ગયા એને પણ કેવળ જ્ઞાન આપે બોધક છે. પોતે આ સંસારથી મુક્ત થઈ ગયા માટે મુક્ત છે. એમના શરણે જે જાય છે એમને આ સંસારથી કાયમ માટે મુક્ત કરે માટે મોચક છે. જીન જાપક, તીર્ણ તારક, બુદ્ધ બોધક, મુક્ત અને મોચક.
આપણે બોલી જઈએ જીનાનમ જાનમ તિન્નાનમ તારણમ, આપણી ગાડી કેવી ચાલતી હોય છે, પણ એના મિનિંગની જ્યારે ખબર નથી ત્યારે આ ગાડી ભગાવવાની મન થાય. મિનિંગ ખબર પડે ને તો અટકી જઈએ. ભગવાન તમારું જો વિશેષણ જાપક હોય તો મારા રાગદ્વેષ ઉપર મને વિજય મેળવી આપો ને તો હું તમને જાપક કહું. તમે તરી ગયા અમને તારો તો અમે તમને તારક કહીએ. યુ આર સેલ્ફિશ, તમે ખુદ તરી ગયા અમને કેમ તારતા નથી. તમે ખરેખર તારક હો તો અમે તો તમારા ભક્ત છીએ. આજના ગુજરાત સમાચારની લેખમાળા વાંચજો. ઉપસર્ગની અંદર મેં લખ્યું છે, ચંડ કૌશિકનો આખો પ્રસંગ લખ્યા પછી મેં છેલ્લે લખ્યું છે, ભગવાન ચંડ કૌશિક જેવાને તમે તાર્યો. અમે તો ચંડ કૌશિક જેવા પાપી નથી ને. અમે ક્યારે તમને ડંખ માર્યા? અમે તમારા પર દ્વેષ કર્યો? અમે તમારા પર ક્યારે ઝેરની પિચકારીઓ છોડી? તો તમે ડંખ મારનારને આઠમા દેવલોકમાં મોકલો અને અમારા જેવા તમારા ભક્તને આ સંસારની અંદર રાખો છો. તમારી લીલા અપરંપાર છે, અમે સમજી નથી શકતા. તમે જો ખરેખર તારક હો અમને તારીને બતાવો તો અમે માનીએ તમે તારક છો. આ મીઠા ઓલંભા છે. ભદ્રગુપ્ત સુરી મહારાજે આ વિશેષણો ઉપર એક બહુ સુંદર સ્તુતિ બનાવી છે, તમને કદાચ આવડતી હોય તો બોલજો. રાગ દ્વેષ પર વિજય વર્યા છો, અમને વિજયી કરજો. ભવસાગરથી તરી ગયા છો, અમને ભવપાર કરજો. તિનાણમ તાર્યાણમ. હવે જુઓ બુદ્ધાણમ બહોળાણમ. કેવળ જ્ઞાન લયું છે આપે, અમને જ્ઞાની કરજો. મુત્તાણમ મોગાણમ. સર્વ કર્મથી મુક્ત થયા છો, અમ બંધનને હરજો. મુત્તાણમ મોહ. ચારે વિશેષણ અને ચાર પ્રેરક વિશેષણ. આઠ વખત બોલવાનું છે. નમો જીણણ, નમો જીણણ, નમો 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 નમો. અત્યારે મોદી જો ત્યાં બેઠો બેઠો જોતો હશે કે મહારાજ મારા ફેન લાગે છે, નમો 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 કર્યા કરે. મોદીને કહેજો આ તમને નમો નથી કરતા, આને નમો કરીએ છીએ. સવન નૂણમ, સવ દરિશિનમ. ભગવાન તમે સર્વજ્ઞ છો અને ભગવાન તમે સર્વ દર્શી છો. તમને અમારા કોટી કોટી નમસ્કાર. નમો નમો. ભગવાન ક્યાં છે અત્યાર સુધી? ભગવાન કોણ છે ની વાત કરી. હુ ઇઝ હી? હવે આવે છે વેર ઇઝ હી. તમે ક્યાં છો? બોલો ભગવાન ક્યાં છે? મંદિરમાં છે, બરાબર છે? નો. ભગવાનનું આત્મદ્રવ્ય, શુદ્ધ દ્રવ્ય અત્યારે ક્યાં છે? મોક્ષમાં છે. સાતરાજ ઉપર સિદ્ધ શિલા છે, અનુત્તર વિમાનની ઉપર સિદ્ધ શિલા છે. 45 લાખ યોજન પ્રમાણ પહોળી સ્ફટિકની આ શિલા ઉપર અનંત સિદ્ધાત્માઓની સાથે આપણા અનંત પરમાત્માઓ બિરાજમાન છે. એમનું વિશેષણ આપે છે. શિવ મયલ મરુવ, બોલો મનંત મખ્ખ મુવાબાહ મપુરાવિતી સિદ્ધિ ગઈ નામ ધ્યેયમ ઠાણમ સંપત્ત. બસ શિવમ, જ્યાં કોઈ ઉપદ્રવ નથી. અચલમ, જ્યાં ગયા પછી ચલાયમાન નથી થતા. દિલ્હીની ગાદી ઉપર બેઠા પછી 2019ના ભય રહેતા હોય છે, આવશે કે નહીં આવે. આ મારો બેટો હાર્દિકીઓ આપણને હેરાન કરી નાખે. કેટલા હજી તો આવા ઇશ્યુઝ આવીને ઉભા રહેશે. ભૌતિક સામ્રાજ્યની સત્તા ચલાયમાન થઈ શકે છે. બેટર એ છે આવી બધી ખુરશીઓની મારામારી કરવી, આના કરતા ખુરશી જ જો લેવી હોય એવી ખુરશી લ્યો જેને કોઈ ચલાયમાન ન કરી શકે. અચલમ અરુજમ, તે રોગ નથી. અવ્યાબાધમ, તે માનસિક કોઈ પીડા નથી. અનંતમ, અનંતકાળ સુધી હવે ત્યાંથી પાછા આવવાનું જ નથી, ત્યાં જ રહેવાનું છે. અક્ષયમ, તમારા આત્મદ્રવ્યનો ત્યાં ક્યારેક ક્ષય નથી થવાનો. અપુનરાવૃત્તિ, વહાં સે કિસી કો વાપસ કભી આને કા. યહાં જાને કા રાસ્તા હૈ લેકિન આને કા રાસ્તા નહીં હૈ. અનંત આત્માઓ મોક્ષમાં ગયા એના પગલા આકાશની અંદર પડ્યા છે, પણ એક પણ આત્મા મોક્ષમાંથી પાછો આવ્યો હોય એવું એક પગલું નથી દેખાતું.
एक स्टोरी आवे छे, एक सिंह घरडो थई गयो हतो। घरडो थई ग्या पछी सिंहे विचार्यु के हवे सालू बहार निकळीने मांस खावू, शिकार पकड़वो आपणा माटे बहु अघरू छे, हवे शुं करवानुं? એટલે એને થયું કંઈક રમત કરવી પડશે, પોલિટિશિયન, હી ઇઝ અ પોલિટિશિયન, એને થયું કે હવે આપણે કંઈક રમત કરવી પડશે। એ પોતાની ગુફાની બહાર જાણે એમ સંત બની ગયો હોય એવી રીતે બેઠો છે। રામ નામ સત હૈ, રામ નામ સત હૈ। આ બધાને 19 આવશે ને ત્યારે અયોધ્યા યાદ આવશે, રામ યાદ આવશે। અને આ સિંહની બાજુમાંથી એક હરણ પસાર થતો દૂરથી। હરણે પૂછ્યું, સિંહ દાદા, સિંહ દાદા, અત્યારે રામનું નામ શું થાય? હવે ઉંમર થઈ ગઈ આપણી, હવે આપણે પાકી ગયા, હવે બસ ભગવાનનું નામ લેવાનું, બીજું કાંઈ નહીં। તમારા જેવા જો આવે તો આપણે ભજન કરીએ સાથે મળી। ભોળું હરણ ગયું અંદર ગુફામાં, ભૂકા બોલાઈ ગયા। બીજા દિવસે સસલું આવ્યું, ત્રીજા દિવસે હાથી આવ્યો, અઠવાડિયા સુધી સિંહને હવે વાંધો ન આવ્યો, પેટ ભરીને અઠવાડિયું કાઢી નાખ્યું। અને 10 દિવસ પૂરા થયા, સિંહને વળી પાછી ભૂખ લાગી, પાછો બહાર આવ્યો, ઢોંગ ચાલુ થઈ ગયા, રામ નામ સત હૈ। ત્યાં સામેથી એક શિયાળ પસાર થઈ રહ્યો છે। શિયાળને જોઈને સિંહ કહે, કેમ શિયાળ ભાઈ, થોડો સત્સંગ કરવો હોય તો આવો। શિયાળ એટલે જેટલા પોલિટિશિયન હોય છે ને, મને લાગે ગયા ભાવમાં શિયાળના ભાવમાં હશે। અને જો અહીંયા બરાબર હીટ જાય ને તો આવતા ભાવ પણ શિયાળના ભાવમાં ચડ્યા જવા। શિયાળ બેઠું બેઠું સિંહ દાદાને કહે છે, દાદા અહીંયા બરાબર છે, જે સત્સંગ કરવો હોય તમે ત્યાંથી બોલો, હું તમારી સાથે તાલ મિલાવીશ। અરે એમ કઈ થોડી મજા આવે, તમે છેક ત્યાં, હું અહીંયા, હું ઉપર, તમે નીચે, આમ બાજુમાં બેસીને ભગવાનનું નામ લે? નહીં દાદા, ત્યાં તો નહીં આવી શકું, પણ ના શા માટે પાડોશ? દાદા ખોટું નહીં લગાડતા, એક વાત કહું, હા બોલો ને, હવે ગઈડે ગડપડે ખોટું લગાડીને જવાનું ક્યાં? તો દાદા અહીંથી ઉપર જતાના પગલા દેખાય છે, પણ ત્યાંથી આવનારાના કોઈના પગલા દેખાતા નથી, એટલે આપણે અહીંયા બરાબર। સિંહ સમજી ગયો, આખી દુનિયાને ઉલ્લુ બનાવી શકાશે પણ શિયાળને નહીં બનાવી શકે, અન્ડરસ્ટુડ? ઉપર જનારાના પગલા દેખાય છે, મોક્ષમાં જનારાના, પણ મોક્ષમાંથી કોઈ નીચે આવ્યું હોય એવું આજ સુધીમાં સાંભળ્યું? આ પુનરાવૃત્તિ જ્યાંથી પાછા ફરવાનું નથી, એવું સિદ્ધિગતિ નામનું સ્થાન છે। એને જેમણે પ્રાપ્ત કર્યું છે એવા પરમાત્માના ચરણોમાં કોટી કોટી હું સેફાલી સોસાયટીમાં હતો ત્યારે એક ભાઈ છોકરાએ મને પૂછ્યું, મારા સે મોક્ષમાં જઈને કરવાનું શું? મેં કેમ, ત્યાં તો આનંદ જ આનંદ, એમ નહીં કે ટીવી જોવા મળે, વોટ્સએપ મળે? મેં કીધું, ભલા માણસ, તું ટીવી પર જુએ તો એક સાથે કેટલી ચેનલ દેખાય? હે, અરિયન ચેનલ જુઓ કે આસ્થા ચેનલ જુઓ, કોઈ પણ ચેનલ જુઓ, એક સાથે એક જ। વોટ્સએપને જ્યારે તમે ક્લિક કરો તો સ્ક્રીન ઉપર એક સાથે એક જ, તું તારા વોટ્સએપમાં, તું તારા ટીવી પર, તું તારા એફબી પર કે તું તારા યુટ્યુબ પર એક સાથે એક જ ક્લિપ જોઈ શકે। મોક્ષમાં એક સાથે, એક સાથે અનંત ચેનલ પકડાશ, એક સાથે અનંતી ક્લિપ જોઈ શકાશ, કારણ કે આ ધરતી પર, આ વિશ્વમાં અનંતા જીવો છે, દરેકે દરેક જીવના પ્રતિ સમય પ્રત્યેક પર્યાયને આ પરમાત્મા એક સમયે એક સાથે જુએ છે। બોલ, મેં કીધું, તારું ટીવી ચડે કે ભગવાનનું કેવળ જ્ઞાન ચડે? કાન પકડી ગયો, બરાબર છે। મેં કીધું, દોસ્ત, મોક્ષમાં ગયા પછી તું એમ કહીશ કે ત્યાં ખાવા નથી મળતું, પીવા નથી મળતું? ભલા માણસ, ત્યાં ખાવાની ઈચ્છા જ નથી, પેટ હોય તો ખાવાની ઈચ્છા હોય ને, પેટ જ નથી, અને પેટ હોય તો ખાધા પછીના પ્રોબ્લેમ્સ થાય, રાઈટ? ખવાઈ ગયા પછીના જે પ્રોબ્લેમ્સ છે શેના માટે છે? પેટ છે તો માટે, પેટ જ નથી, ભૂખ જ નથી,
ભૂખ જ નથી, ભોજન જ નથી, ભોજન નથી, મને કમાવા જવાનું જ નથી, કમાવા જવાનું નથી, માટે આપા ધાપી નથી, મોક્ષ જેવી શાંતિ આ દુનિયામાં. શરૂઆતમાં તમને લાગતું હશે રૂપિયા જેમ મળે એમ શાંતિ. મને એક જણ પૂછવા આવ્યો હતો, હે મારા સાહેબ સુખ અને શાંતિ વચ્ચેનો શું ફરક? ઓકે, બહુ સરસ પ્રશ્ન કર્યો છે, તમે આપશો ધવલ, સુખ અને શાંતિ વચ્ચેનું શું ડિફરન્સ? તમે તો બધા બોપલમાં રહેનારા, તમે આંબલી અને ગુમામાં રહેનારા, તમે સેટેલાઇટમાં રહેનારા, તમને તો સુખની તો ખબર હશે સુખ અને શાંતિ વચ્ચે શું ફરક. મેં એકદમ ઇઝીલી કહી દીધું, જે મળે ત્યારે જે થાય એ સુખ, એ જાય ત્યારે જે ફિલિંગ્સ થાય એનું નામ શાંતિ. હજી નહીં સમજાણું, એક એક્ઝામ્પલ આપું, એક એક્ઝામ્પલ આપીશ તો બરાબર સમજાશે. જ્યાં સુધી મેરેજ નતા કર્યા અને પૈણ્યો, એ પૈણ્યો ત્યારે જે આવીને ત્યારે એમ થાય હાશ સુખ. છ મહિના ગયા પછી ઓલી કે હવે હું પિયર જઉં, જા પછી જે મળે એને શાંતિ. સુખ અને શાંતિ આ સમજી જવાનું કે મારે સાહેબ બોલો તો હું કામ, અમારી આબરૂ મત કાઢો. સુખ અને શાંતિ, રૂપિયા નતા ત્યાં સુધી એમ લાગતું હતું રૂપિયા આવે એટલે આપણે સુખી, પણ જેમ વધારે આવવા માંડ્યા આહાહા, પછી આઈટી વાળા, પછી નોટબંધી વાળા, પછી જીએસટીના ટાઈમે આ બધાને નાખવી ક્યાં, એ બધી તમારી શાંતિને લૂંટી નાખનારા નીકળ્યા. એના કરતા ત્યારે તમને એમ લાગ્યું આપણા કરતા મહાત્મા સુખી છે કે શાંત છે? શાંત. વસ્તુ હોય અને મળે સુખ, અને એ જ વસ્તુ જાય ત્યારે જે મળે એનું નામ શાંત. અનંત કાળ માટે ત્યાં શાંતિ છે, કારણ કે ત્યાં ભૌતિક કોઈ પદાર્થ નથી, માનસિક પ્રસન્નતા નથી, ત્યાં માત્ર આત્મા છે, શુદ્ધ આત્મા છે, સ્ફટિક જેવો નિર્મળ આત્મા છે, અને આત્મામાં અનંત જ્ઞાન, અનંત દર્શન, અવ્યવાદ સુખ, અનંત ચારિત્ર, અનંત વીર્ય, અનંત પંચક આત્મામાં રહેલું છે. એમાંય અનંત આત્માઓ મહાલી રહ્યા છે એવા પરમાત્માના ચરણોમાં કોટી કોટી નમસ્કાર. નમો જીનાણમ જીય નમોથુનમમાં આપણે આગળ વધી રહ્યા છે. નમો જીનાણમ, હે જીનેશ્વર પરમાત્મા, તમારા ચરણોમાં મારા નમસ્કાર. તમે કેવા છો? જીય ભયા, જેણે ભય ઉપર વિજય મેળવ્યો છે. મેં સવારે કીધું હતું અભય દયાનમ વખતે, વર્તમાન કાળનો કોઈ ખતરનાક રોગ હોય તો કેન્સર, ટીબી, એઇડ્સ, હેપેટાઇટિસ કે થેલેસેમિયા નથી. વર્તમાન કાળનો ખતરનાક રોગ હોય ટેન્શન, ડિપ્રેશન. સ્વિટ્ઝરલેન્ડની અંદર શ્રીમંતો જો સૌથી વધારે છે તો સ્વિટ્ઝરલેન્ડની અંદર સૌથી વધારે આપઘાત થાય છે. આપઘાત શ્રીમંતો જેટલા કરે છે એટલા ગરીબોના ઘરે નથી થતા. શ્રીમંતોની પાસે રૂપિયો ચિકાર છે, પણ આ રૂપિયાની સાથે એકલતા, આ એકલતા એને મારી નાખે છે. યાદ રાખજો, આ દુનિયામાં મારી પાસે શું છે એના માટે મત રડો. રડવું હોય આ દુનિયામાં મારું કોણ છે એના માટે રડો. છે કોઈ? તમે જેને તમારા માનો છો એ પણ કદાચ તમારા નહીં હોય. એ તો અવસર આવે ત્યારે ખબર પડી જાય આ દુનિયામાં કોણ કોનું છે. બીમારી આવે ત્યારે કોણ તમારી બીમારી લઈ શકે છે? તકલીફો આવે ત્યારે કોણ તમને તકલીફની અંદર સહાય કરે છે? ભયભીત વર્તમાન આખું વિશ્વ ભયના ઓથાર નીચે ધ્રુજી રહ્યું છે. અમેરિકા હોય, રશિયા હોય, જાપાન હોય, તમે 10 વર્ષથી માર્ક કરો, ઇન્ડિયા કદાચ ત્રીજા વિશ્વનો દેશ ગણાતો હશે, અવિકસિત ગણાતો હશે. અમેરિકા, જાપાન, રશિયા, જર્મની, સ્વિટ્ઝરલેન્ડ આ બધા તો ટેકનોલોજીની અંદર માસ્ટર કહેવાય છે ને. પણ તમે જોતા હશો જાપાનની સ્થિતિ અત્યારે શું છે? ભયાનક પૂર આવી રહ્યા છે. અમેરિકામાં એવરી યર વાવાઝોડા આવે છે, ક્યારેક રીટા નામનું, ક્યારેક હરિકેન નામનું. આ વાવાઝોડા આખા અમેરિકાને તહસ નહસ કરી નાખે છે.
दुनिया ने कहवाता विकसित देशों अत्यारे कुदरती आपत्ति आगळ बिल्कुल लाचार थई गया छे। कारण कारण अछला 100 वर्ष में ए धरती ऊपर जे पाप थया छे, ए धरती ऊपर जे विभत्स कोटीना वरवा दृश्य उत्पन्न थया छे, जेने आखी धरती ने सफायो बोलावी दीधो छे। याद राखजो, आखी धरती आखू विश्व अत्यारे भयभीत छे, दुनिया आखी में अत्यारे भगवान ना शरणे जवानु चालू थयुं छे। ગઈકાલના ગુજરાત સમાચારમાં બહુ સરસ લેખ હતો કે ભજન અને ધૂન એ હિન્દુસ્તાનની દેન છે, પણ તકલીફ છે આજે મંદિરોમાં દેરાસરોમાં 11 કે 12 વાગ્યા સુધી જો ધૂન ભજન ભક્તિ ભાવના રાખીએ ને તો બીજા નહીં આજુબાજુવાળા જૈનો આવીને કહેશે એ ભાઈ બંધ કરો, શાંતિથી સુવાજો, શું માની છે તમે? અને એની જગ્યાએ પરદેશમાં ઇસ્કોન છે ને, હરિયોમ હરિવાળા, ઇસ્કોન વાળા, આ બધા અત્યારે પરદેશમાં ધૂન ચાલુ કરીશ, ઓમ મંત્રનો ઉચ્ચાર પરદેશની અંદર હવે જોર શોરથી ચાલુ થઈ રહ્યો છે, એ શારીરિક પીડાઓ તો દૂર કરે છે, માનસિક સાતા સુખ અને સમાધિ આ મંત્રો દ્વારા પ્રાપ્ત થાય છે, પણ આપણી તકલીફ એ છે હિન્દુસ્તાનની વસ્તુ અહીંથી એક્સપોર્ટ થઈ પરદેશમાં જાય અને ત્યાંથી ઇમ્પોર્ટ થાય, નવું લેબલ લાગે, વાઇટલ સ્ટેટિક્સ એને બદલાય અને પછી જ્યારે તમને આપવામાં આવે ત્યારે તમને થાય હા આ બરાબર છે, ભલા માણસ આ દેશમાંથી ત્યાં ગયો છે। યોગા આખા વિશ્વને મોદીએ તમે લગાડી દીધા કે ન લગાડી દીધા તો એ હિન્દુસ્તાનની દેન હતી, ઓમકાર એ હિન્દુસ્તાનની દેન છે, પરમાત્માની ધૂન એ હિન્દુસ્તાનની દેન છે, પતંજલિના યોગા અને આસન એ હિન્દુસ્તાનની દેન છે, પણ હિન્દુસ્તાન ઘર કી મુર્ગી દાલ બરાબર, હિન્દુસ્તાન ને હિન્દુસ્તાન નહીં ફાવે, એને મેડ ઇન ઇન્ડિયા નથી જોઈતું, મેડ ઇન જાપાન, મેડ ઇન યુએસએ, મેડ ઇન કોરિયા થઈને જ્યારે એ વસ્તુ તમારી પાસે આવે ત્યારે તમને લાગે હા યોગા કરવા જેવા છે, હા આસનો કરવા જોઈએ। ભલા માણસ જઈને એ તો એક યોગા કે આસન એ કરવાની જરૂર નથી, સવારે ઉઠી ખાલી 10 ખમાસમણ આપો, 10 અમારા હેમરત્નો સુરી કહેતા હતા આપણે એક ખમાસમણું આપીએ ને તો 84 આસન એમાં આવી જાય છે, 84 આસન, તમારી આમ મુંડી આમ કરવાની પછી આમ કરવાની, કુછ કરને કી જરૂરત નહીં, તમે ઊભા થઈ વિધિપૂર્વક પંચાંગ પ્રણીપ પાક કરો, તમારા માથાથી પગ સુધીના કેટલા આસન એમાં આવી ગયા, 84 આસન, આવા 10 ખમાસમણ આપી દો તમારી હડ્ડી તમારી કમર અપ ટુ ડેટ ટાઈટ થઈ જવાની છે, તમારે તમારે નહીં ખમાસમણા તો હવે રોજના થઈ ગયા, એ મજા ના આવે, ઓલી ચટાઈ લેવાની અહીંયા નાખવાની અને કોકના ફ્લેટની અંદર જવાનું પછી આમ પગ લાંબા કરવાના હાથ પોળા કરવાના, ત્યારે થાય કે આપણે યોગા કર્યા છે, ભયભીત વિશ્વ આખું ભયભીત છે, અને આખા વિશ્વને જો શાંતિ આપી શકે હોય એકમાત્ર મહાવીર છે, મહાવીરનો મહિમા ન્યારો એનો ગાતા ન આવે આરો, મહાવીરના શરણે ચાલ્યા જાઓ, એના સિદ્ધાંતોના શરણે ચાલ્યા જાઓ, આખા વિશ્વને શાંતિ જો આપી શકે એમ હોય એકમાત્ર મહાવીર છે। નમો જિનાણમ જીય, ભય કેટલો હોય છે ખબર છે, અત્યારે તમે અહીંયા બેઠા છો અને અહીંયા જાજમ જણે પાથરી ને એ શાંતિભાઈ આવીને એટલું જ કહે સુહાસભાઈ આ જાજમ પાથરી ત્યારે એક વીછી જોયો હતો અને એ જો રવાનો થઈ જાય આખા વ્યાખ્યાનમાં તમે સખણા બેહી શકો ખરા, ન હોય ને તો વીછી કરડતો હોય આપણે। વર્ષો પહેલા મુંબઈ ભાઈખલાની અંદર અમારા હેમરત્નો સુરી મહારાજ ચોમાસુ હતા, મને કહે કે એક વખત એવી ઘટના ઘટી ગઈ કે પર્યુષણના દિવસ એમાં 14 અને 14ના દિવસે નીચે ભાઈઓનું ચાલે ને ઉપર બહેનોનું પ્રતિક્રમણ ચાલે, સોરી ઉપર ભાઈઓનું ચાલે નીચે બહેનોનું ચાલે, કારણ કે જગ્યાના અભાવે એક જ હોલમાં ઉપર નીચે કરવું પડે એમ હતું, નીચે બહેનોનું ચાલે ઉપર ભાઈઓનું ચાલે અને બરાબર અધવચ્ચે પ્રતિક્રમણ આવીને ઊભું રહ્યું અને નીચેથી રાડા રાડ શરૂ થઈ ગઈ, એ માં મરી ગયો, એ બાપ, એ માં, આવું બધું ચાલુ થઈ ગયું, એટલે હેમરત્ન સુરીને થયું નક્કી કંઈક ગરબડથી લાગે છે, એમણે આખા પ્રતિક્રમણને અટકાવી દીધું,
બધા કૌશકમાં બેસો, નીચે કંઈ તકલીફ થઈ લાગે છે, ભયંકર ચીસા ચીસ, ભયંકર અવાજ. એમણે એક યુવાનને બોલાવી, જરા નીચે જઈ ઇન્વેસ્ટિગેશન કરીને આવું, પ્રોબ્લેમ શું થયો છે. ઓલો ભાઈ નીચે ગયો અને ત્યાં તો રાજસ્થાની ભાઈ ખરા, એટલે ખબર છે ને, ઓનલી રાજસ્થાની, એટલે એ તો મારવાડી, એક તો ચોખ્ખું ઘી ખાધું હોય પછી જે ચીસો પાડ્યા. હા હા હા, હું તો કહું 40 ગુજરાતણ બરાબર એક મારવાડણ. એક મારવાડી 40 ને પહોંચી વળે, પૂછવું હોય તો પૂછી લો, તમે ગણપત ચૌધરી ને પૂછી લો કે ભંડારી ને પૂછી લો, જે બેઠા હોય એને પૂછી લો. જો આવી ગયું કે ન આવી ગયો, આટલી ગુજરાતણો બેઠી છે, એક બોલી એમાંથી એ મારવાડી જ બોલે, બાકી કોઈ તાકાત નથી એની. ચોખ્ખું ખાધું, ચોખ્ખું. આપણે દાલદાર વેજીટેબલ વાળા છે, એ ચોખ્ખા ઘી વાળા છે. અને જે મરી ગયા ને કંઈક બોલવાનું શરૂ કર્યું, બચવાઓ કટે ગયા કાહું ને કંઈક બોલવાનું. ઓલા યુવાને એક બેનને શાંતિથી શાંત કર્યા પછી કહ્યું, કાહું એ મારવાડી હતો, સારું હતું એ. કાહું એ ઓળખી ગયા, આ તો બદામી બેન, ઓ બદામી બેન કાહું. તો બદામી બેન કે મોને ઠાની, તો થે કીકણ અવાજ કરે રહ્યા. તો કે પિસ્તા બેન કરે રહ્યા છો, કહો હું અવાજ કરે. તો એણે બદામીને કહ્યું, તું પિસ્તાને પૂછતો ખરી કે શું કામ અવાજ ચીસો પાડે. તો એણે પિસ્તાને પૂછ્યું, પિસ્તા કે મોને ઠાની, તો નારંગી બેન કરે રહ્યા છો, કહો હું કરે. હવે એણે નારંગીને પકડી, તો નારંગી કેવો ફેન્સી બેન કરે રહ્યા છો, કહો હું કરે. ઈ બદામી પિસ્તામાં ગઈ, પિસ્તા નારંગીમાં ગઈ, નારંગી મોસંબીમાં ગઈ, મોસંબી ફેન્સીમાં ગઈ, ફેન્સી ફિયાન્સીમાં ગઈ. એમ કરતા કરતા જ્યાં સાધ્વીજી મહારાજ હતા ત્યાં સુધી ઇન્વેસ્ટિગેશન થયું. એટલે સાધ્વીજી મહારાજે ઓલા બેનને કહ્યું, હવે શાંત થાવ, શું થયું એ કહો તો ખરા. એ કાંઈ નહીં, ક્યાંકથી એક ઉંદરડો મારા ખોળામાં પડી ગયો, એટલે હું ગભરાઈ ગઈ, મેં રાડ પાડી, એટલે બાજુવાળીએ રાડ પાડી, એને રાડ પાડી, બીજી ચારે એ ચારે પાડી, આઠે આઠે પાડી, એટલે 100, 100 ની 32, 32 ની 64, મલ્ટિપ્લિકેશન આ વોટ્સએપ ગ્રુપ જેવું થઈ ગયું. ભાઈ કેવો છે, એક ડરે આખા ગામને ડરાવી દઈશ. ભગવાન એવા છે જેને કોઈ ભય નથી. એ સામે ચડીને ચંડ કૌશિકની પાસે ગયા છે, ના પાડી, જાસો માં પ્રભુ પંથ વિકટ છે, માર્ગમાં એક નાગ નિકટ છે. ભગવાન સામી છાતીએ ગયા છે. અરે સુનપાણી, હું તમને ફરી એક વાર કહી દઉં, જેટલી સારી સભા આજની છે, આવું જ હું ઈચ્છું છું પરમ દિવસે પણ આવજો. બટ મોર્નિંગ બહુ મહેનત કરીને મેં ભગવાન મહાવીર ઉપર આવેલા ઉપસર્ગોનું લખાણ કર્યું છે. હું તમને સિસ્ટમેટિક 12.5 વર્ષમાં પ્રભુએ જે સહન કર્યું છે એની વાતો કરવા માંગુ છું. તમારી લાઈફમાં કદાચ તમે આ રીતે ઉપસર્ગ નહીં સાંભળ્યા હોય, ગેરંટી છાતી સાથે તમને કહું છું. કારણ કે 10-10 શાસ્ત્રોને સામે રાખી અને મેં આ ગ્રંથ તૈયાર કર્યો છે. આવશો રવિવાર નથી પણ, ઓકે, અનુકૂળતા હોય તો આવજો. મહાવીરના ઉપસર્ગો, મહાવીરની સાધના હું સાંભળવી હોય, સમજવી હોય અને જીવનમાં ઉતારવી હોય તો આવજો. મહાવીર સામે ચડીને ગયા, સુલપાણીની પાસે પણ મહાવીર ગયા હતા, ચંડ કૌશિકની પાસે પણ મહાવીર ગયા હતા. એ મહાવીર છે જેણે સર્વ ભય ઉપર વિજય મેળવ્યો છે. એવા હે પરમાત્મા, તમારા ચરણોમાં નમોત્થુણમ સમણસ્ય ભગવો મહાવીરસ્ય. હે શ્રમણ ભગવાન મહાવીર, તમારા ચરણોમાં મારા નમસ્કાર. તમે કોણ છો? તમે આકારની અંદર આ શાસનની સ્થાપના કરી છે. તમને ભગવાન પાર્શ્વનાથ તમારું નામ સૂચવીને ગયા છે. હે ભગવાન, તમે ત્યાં છો, હું દેવલોકમાં છું, અહીંયા રહેલો હું, ત્યાં રહેલા તમને તમારા ચરણોમાં વંદન. સિંહાસન પરથી ઊભા થયા, 7-8 ડગલા આગળ ગયા અને પછી ઇન્દ્ર મહારાજા ભગવાનને પૂર્વ દિશા સન્મુખ જઈ આ પ્રમાણે વંદના કરી પાછા પોતાના સિંહાસન ઉપર બેસી ગયા છે. બેઠા પછી અચાનક ટ્યુબલાઇટ થઈ,
શું વિચાર આવ્યો? ભગવાનને યાદ કરતાની સાથે એમને વિચાર આવ્યો, ન ખલુ એમ ભુવન એમ ભવન એમ ભવિષ્યન જન્મ અરહંતાવા ચક્રવર્તીવા બલદેવાવા વાસુદેવાવા અંતકુલેશવા પંતકુલેશવા તુચ્છ કુલેશવા દરિદ્ર કુલેશવા કિબળ કુલેશવા ભિખાર કુલેશવા મહાન કુલેશવા આયાઈસુવા આયાઈંતિવા આયાઈસંતિવા. એસા કભી હુઆ નહીં, હોગા નહીં ઓર હોતા નહીં. શું? તીર્થંકર, ચક્રવર્તી, વાસુદેવ, બલદેવ અને પ્રતિવાસુદેવ, ટોટલ 63. આ 63 સલાખા પુરુષ જ્યારે પણ આ ધરતી ઉપર જન્મ લે ત્યારે આટલા આટલા ઘરોમાં આટલા આટલા કુળોમાં એઓ જન્મ નથી લેતા. અંતકુળ, પ્રાંતકુળ અને તુચ્છકુળ, જેને હરિજન કહી શકાય એવા કુળોમાં ઉત્તમ આત્માઓ પધારતા નથી. એમ દરિદ્ર કુળોની અંદર પણ જ્યાં લોકો ભીખ માંગતા હોય એવા મા બાપના ઘરોમાં ઉત્તમ આત્માઓ ક્યારેય આવતા નથી. એક શબ્દ બહુ સરસ લખ્યો છે, કદાચ તમારો એમાં સમાવેશ થતો હોય તો ના નહીં. તમે અંતકુળ નથી, તમે પ્રાંતકુળ નથી, તમે તુચ્છકુળ નથી, તમે દરિદ્ર કુળ નથી, તમે ભિક્ષાચરના કુળમાં ના આવો, તમે બ્રાહ્મણોના કુળમાં પણ ના આવો, પણ એકમાં કદાચ આવી છે. કયો હોય? કૃપણ કુળમાં, જેઓ પોતાની નાના કોથળી સાચવીને જ રાખતા હોય છે, ક્યારે એને ખોલતા ન હોય, જરૂર પડે ત્યારે પણ જેઓ ઢીલી ન કરતા હોય, આવાઓના ઘરે ઉત્તમ આત્માઓ આવ્યા નથી, આવતા નથી, આવશે પણ નહીં. તો ક્યાં? તો કહે છે રાજકુળોમાં આવે, ભોગકુળોમાં આવે, ઉગ્રકુળોમાં આવે, ઇક્ષ્વાકુ ભગવાન ઋષભદેવનો કુળ, ક્ષત્રિય કુળ અન્ય પરમાત્માઓના, હરિવંશ કુળ મુનિસુરત વગેરેના, આવા પ્રકારના ઉત્તમ કુળોમાં આવ્યા છે, આવે છે અને આવશે. તરત ઇન્દ્ર મહારાજાને પ્રશ્ન થયો, તો શ્રમણ ભગવાન મહાવીર અત્યારે ચ્યવન થયું છે તો કોની કુક્ષીમાં પધાર્યા? દેવાનંદા, સી ઇઝ નોટ ક્ષત્રિયાણી, સી ઇઝ નોટ રાજરાણી, સી ઇઝ બ્રાહ્મણી. તો બ્રાહ્મણ કુળોની અંદર ક્યારેય આવા આત્માઓ તો આવતા નથી, તો કઈ રીતે આવ્યા? અને એનો જવાબ આપે છે, અથીપુણે એસેવી ભારે લોગચ્છરે ભૂએ અણંતાહિમ ઉસપ્પિણિમ ઓસપ્પિણિમ વિકંતાહિમ સમુપજયી. આ વિશ્વમાં એક એવો પદાર્થ જેના પ્રભાવે અનંતી ઉત્સર્પિણી અવસર્પિણી પસાર થાય ત્યારે ન ઘટવાની ઘટના થઈ શકે છે. ભદ્રબાહુ સ્વામી મહારાજે ભાવ શબ્દનો પ્રયોગ કર્યો. વિનય વિજયજી મહારાજ એનો ખુલાસો કરતા લખે છે કે ભાવનો મતલબ શું? એમણે લખ્યું, ભવિતવ્યતા નામનો એક એવો પદાર્થ છે કે જેના કારણે અનંતી ઉત્સર્પિણી અવસર્પિણી પસાર થયા પછી ન ઘટવાની ઘટના ઘટે છે. આપણે સૌ આ વર્ષે આ કાળમાં જે જન્મ પામ્યા છીએ ને, જે અવસર્પિણીમાં, એ અવસર્પિણી માટે એક શબ્દનો વિશેષણનો પ્રયોગ થયો છે જેનું નામ હુંડા અવસર્પિણી. હુંડા એટલે ખરાબ, હુંડા એટલે ભૂંડી. અનંત કાળમાં જે અવસર્પિણી નથી આવી એવી અવસર્પિણી આ કાળમાં આવશે. આપણા સૌના કર્મયોગે આપણને આવી અવસર્પિણીમાં જન્મ લેવો પડ્યો છે કે જે અવસર્પિણીમાં એવી 10 ઘટના ઘટી છે. એવી 10 ઘટના કે જેણે 10 પ્રિન્સિપલને ખતમ કરી નાખ્યા છે. તીર્થંકરોની પણ તાકાત નથી કે પ્રિન્સિપલને આઘા પાછા કરી શકે. તમને ખ્યાલ હશે ભગવાનનું આયુષ્ય જ્યારે પૂરું થવા આવ્યું ત્યારે ભગવાનના નક્ષત્રની અંદર ભસ્મગ્રહ પ્રવેશવાનો છે. થોડા જ સમયમાં ભસ્મગ્રહ પ્રવેશવાનો હતો એટલે ઇન્દ્ર મહારાજાએ કીધું, ભગવાન એક ક્ષણનું આયુષ્ય વધારી દો, તમારી દ્રષ્ટિ જો એના પર પડી જશે ને તો આ ભસ્મગ્રહની અસર, ઇફેક્ટ, બેડ ઇફેક્ટ આવનારા 21,000 વર્ષ સુધી તમારા સંઘે અનુભવવી નહીં પડે. ત્યારે ભગવાને જવાબ આપ્યો, અનંત શક્તિમાન છીએ એની ના નહીં, છતાંય
પ્રિન્સિપલ ઇઝ અ પ્રિન્સિપલ. ભવિતવ્યતા જે લખાયેલી છે એને તીર્થંકરો પણ બદલી શકતા નથી. ધેટ મીન્સ તીર્થંકર પણ પોતાનું આયુષ્ય વધારી શકતા નથી. આનો બહુ સરસ મજાનો ડાયલોગ છે. ઇન્દ્ર મહારાજા અને મહાવીરની વચ્ચે થયેલા ડાયલોગ્સ એ જો સાંભળવા હોય તો આજે નહીં સંભળાવું, એ ક્યારે સાંભળવા મળશે? દિવાળી બરાબર આસો માસ અમાસ દિવાળીના દિવસે ઇન્દ્ર મહારાજા અને ભગવાન મહાવીર વચ્ચે જે ડાયલોગ ડિલિવરી થઈ છે અદભુત. તમે નહીં સાંભળ્યું, મારા 40 વર્ષમાં મેં નહોતું સાંભળ્યું, પણ દિવાળીનું પુસ્તક જ્યારે લખવાનું શરૂ કર્યું એમાં આ પ્રસંગ આવ્યો ત્યારે મેં વાંચ્યું. હું પણ હબક ખાઈ ગયો. કમાલના ડાયલોગ્સ. શું ઇન્દ્ર મહારાજા ભગવાનને ફાઇટ કરે છે અને ભગવાન પણ રિબાઉન્સમાં શું આન્સર આપે છે? ઇન્દ્રની ભૂલથી બંધ કરીશ. મારે એ કહેવું છે, આ 10 ઘટના એવી છે જેને ભગવાન પણ અટકાવી નથી શકતા. અને આવશ્યક નિર્યુક્તિમાં તો લખ્યું છે આવી ખાલી 10 નહીં, આવા 500 ઘટનાઓ ઘટીશ. પણ એ બધી નાની નાની છે. મોટી મોટી ઘટનાઓને તમારી સામે મૂકવામાં આવે છે. જેમ આ ઉસરપીણીમાં ભરત ક્ષેત્રમાં ઘટી, એવી જ રીતના ઐરાવત ક્ષેત્રમાં પણ આવી જ 10 ઘટના. આવી જ એટલે આ જ નહીં, આ ટાઈપની 10 ઘટના જેને અચ્છેરા કહેવાય, જેને આશ્ચર્ય કહેવાય, ત્યાં ઘટ્યા છે. આપણે ભરત ક્ષેત્રના 10 આશ્ચર્ય જોવાના છે. આશ્ચર્યનો મતલબ એ છે જે ન થવાનું હોય તે થાય એને આશ્ચર્ય કહેવાય. તમારી દુનિયામાં એને મિરેકલ્સ કહે છે. એથી આગળ તમને વંડર કહો છો. વર્તમાન વિશ્વના કેટલા વંડર્સ? 7 વંડર્સ. એમાં પણ પ્રકારો છે. આગળના 7 જુદા હતા, મધ્યકાલીન જુદા હતા, વર્તમાનકાલીન 7 અલગ છે. ભલું હશે તો એના ઘણા શ્રીમંતો આ 7 વંડર્સના દર્શન કરી આવ્યા છે. દર્શન કહું ને, સ્પેશિયલી જાઓ તો દર્શન જ કહું કે બીજું કહું? કે પૂજા કરી આવ્યા હતા એની? તાજમહાલ એ ભારતનું વંડર કહેવાય છે. ચાઇના વોલ એ ચાઇનાનું વંડર કહેવાય છે. તમને ખબર નહીં હોય, કુતુબ મિનાર અને તાજમહાલ એ કોઈ મુસ્લિમોના બનાવેલા નતા. તાજમહાલ એ રુદ્રમહાલય હિન્દુઓનું મંદિર હતું, એને તાજમહલ તરીકે ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. તો કુતુબ મિનાર જોયું છે? આગ્રાનું કુતુબ મિનાર જોયું છે? દિલ્હીનું કુતુબ મિનાર? જરા ધ્યાનથી જાઓ તો જોજો, જે માર્બલમાંથી કુતુબ મિનાર બન્યું છે એ માર્બલ નથી, 22,000 જૈન પ્રતિમાઓને ખંડિત કરી એમાંથી કુતુબ મિનાર બનાવવામાં આવશે. તમે જો માર્ક કરશો ને ધ્યાનથી, આજે પણ ભગવાનની નાસિકાઓ દેખાય છે. એ લોકોએ બરાબર એનો લેપ નથી કર્યો, રિપેરિંગ કામ બરાબર નથી થયું, પણ ભગવાનની નાસિકા, ભગવાનના ધડ, ભગવાનના ખંડિત મસ્તકો, 22,000 જૈન પ્રતિમાઓને ખંડિત કરી કુતુબ મિનાર બનાવવામાં આવશે. તમે શું માનો છો? ગુજરાતના કેટલાય 52 જિનાલયો ખતમ થઈ ગયા છે. ભરૂચ ગયા છે? ભરૂચની અંદર 52 જિનાલય હતું, આજે મસ્જિદ બની ગઈ છે. આવી અઢળક મંદિરોમાંથી મસ્જિદો વિક્રમના 16મા 17મા સૈકાની અંદર બનાવી દેવામાં આવી છે, જેની કોઈ સીમા નથી. શાસ્ત્રોમાં જેના વર્ણન મળે છે એવા જિનાલયો આજે કેમ નથી મળતા? રાજા કુમાર પાળે 1444 મંદિર બંધાવ્યા હતા, 44 નથી મળતા. સંપ્રતિ મહારાજા 1.25 લાખ દેરાસર, 1.25 કરોડ પ્રતિમાઓ ક્યાં ગઈ? કેમ નથી મળતી? કારણ કે એને ખંડિત કરી નાખવામાં આવી છે. સમસ્ત ભારતને જાણે વિધર્મી બની દેવા, બનાવી દેવાની ખેલછા જાગી હતી. એમાંથી આપણા મંદિરો અને મૂર્તિઓ ખતમ થઈ ગયા, કેટલાક ટ્રાન્સફર થઈ ગયા. તિરુપતિ ક્યાં ગયું? જગન્નાથ એ કોનું મંદિર હતું? આવા તો પંઢરપુર, આ ભગવાન નેમિનાથનું મંદિર હતું. આવા કેટલાય પ્રાચીન તીર્થો આજે ટ્રાન્સફર થઈ ગયા છે. મારી વાત એ છે
अवसर पीढ़ी में आवा दस अक्षेरा बनया जेने वंडर कही शकाय। हाँ, फ्रांस में पेरिस नी अंदर एफिल टावर के चाइना वॉल पण संप्रतिए बनावेली हती। 2200 वर्ष पहला बनेली आ संप्रति राजाए बनावेली, कारण के बहारना देशों अपना देश ऊपर हुमलो न करे एने अटकाववा माटे चाइना वॉल बनावामां आवी हती। तमे चाइना वॉल ने बिल्कुल मळे એવું સ્થાપત્ય જોવું છે? બહુ દૂર નહીં, તમે ફરવા જાઓ છો ઉદયપુર, એનથી અંદર જાઓ એટલે શું છે, કુંભલગઢ અને ચાઇના વોલ, આ બેને તમે જરાક નેટ ઉપર જજો અને બંનેને તમે બહાર લાવજો, જરાક કમ્પેર કરશો ને તો તમને લાગશે કુંભલગઢ એ ચાઇના વોલની મિની આવૃત્તિ છે, મિની વર્ઝન છે। કુંભલગઢ એની અંદર પણ 360 દેરાસરો હતા, એની શોધ થઈ, અત્યારે એક બાવન જિનાલય મળ્યું છે કુંભલગઢની અંદર, એક બાવન જિનાલય અખંડ છે, બાકી નાના નાના ઘણા બધા મંદિરોના અવશેષો આજે પણ પ્રાપ્ત થાય છે। શ્રેણિકભાઈ કસ્તુરભાઈ જ્યારે જીવતા હતા ત્યારે એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, સીડી સા કરીને એક ભાઈ હતા, સંપૂર્ણ જવાબદારી એને સોંપવામાં આવી હતી, પણ અફસોસ સીડી સા પણ ચાલ્યા ગયા, શ્રેણિક ભાઈ પણ ચાલ્યા ગયા, પ્રોજેક્ટ પાછો એમને એમ રહી ગયો છે કુંભલગઢ ચાઇના વોલ। કમ્પેર કરો તમને એમ લાગે કે આ ચાઇના વોલનું મિની વર્ઝન છે। મારે એ કહેવું છે ચાઇના વોલ એ ચાઇના માટે, તાજમહાલ ઇન્ડિયા માટે, એફિલ ટાવર ફ્રાન્સ અને પેરિસ માટે ગર્વ લઈ શકાય એવી ઘટના છે, પણ જેને શાસનમાં બનેલી જે 10 ઘટના છે એના માટે ગર્વ લેવા જેવી વાત નથી, ઉલટાનું ક્યારેક આંખમાંથી આંસુ પડાવે એવી વાત છે। એ પહેલા મારે તમને કહેવું છે આ 10 ઘટનાના મૂળમાં કોઈ કારણ હોય તો ભવિતવ્યતા છે, પણ ભવિતવ્યતાને અત્યારે બાજુ પર મૂકું એ પહેલા તમને એક વાત સમજાવીશ, કોઈ કાર્ય આ દુનિયામાં જો થતું હોય તો એની પાછળ 5 કારણ હોય છે, 5 કોઝ, 5 રીઝન। એક નાનકડી ઘટના 5 કારણ વગર ઘટી શકતી નથી। એક છે કાળ, બીજું છે કર્મ, ત્રીજો છે પુરુષાર્થ, ચોથો છે સ્વભાવ અને પાંચમો છે ભવિતવ્યતા। આ 5 પદાર્થ જો બરાબર સમજી લેશો દુનિયામાં તાકાત નથી તમને કોઈ દુર્ધ્યાન કરાવી શકે। કાળ, કોઈ કાર્ય બનવામાં કાળ પણ એક રીઝન હોય છે, હા, ક્યારેક એક કાર્યમાં 5 કારણ જો કારણ છે તો એમાં એક કારણ 80% હોય અને બીજા 4 કારણ 5% હોય, એ 20+80=100, આ રીતના કાર્ય પૂરું થતું હોય છે। કાળ, એક બાળક જન્મ લે છે પહેલા ગર્ભમાં કેટલા મહિના રહે છે? 9 મહિના। તો 9 મહિના પછી જે બાળકનો જન્મ થાય છે તો એ જન્મની પાછળ કોઈ મહત્વનું પરિબળ કામ કરી ગયું, તો કયું કારણ? કાળ નામ છે। આંબાની ગોટલી વાવો છે, પછી કેરી આવે છે આંબાના ઝાડ ઉપર, કેટલા વર્ષે આવે? 5 વર્ષ। અલગ અલગ ધાન્યના અલગ અલગ મહિનાઓ છે, અલગ અલગ ફ્રૂટ્સના અલગ અલગ મહિનાઓ અને વર્ષો છે, તો ઘટના ઘટે છે એની પાછળ જે સમય લે છે એ સમય, એ જ કાળ, એ ટાઈમ છે, આ ટાઈમ પણ એક કારણ છે। નંબર 2 કર્મ, બીજું એક કારણ છે જેનું નામ છે કર્મ। વર્તમાન કાળમાં તમારી સમક્ષ તમે 2 કારણને બહુ મહત્વ આપો છો, એક કર્મ અને બીજો પુરુષાર્થ। પુણ્ય એટલે કર્મ જ સમજવાનું છે, ભાગ્ય એટલે કર્મ સમજવાનું છે, નસીબ એટલે કર્મ સમજવાનું છે, લક એટલે કર્મ સમજવાનું છે। હા, એ કર્મના 2 પ્રકારો, જેમ લકના 2 પ્રકારો ને ગુડ લક અને બોલો છો ને યાર બેડ લક, એક જરાક માટે રહી ગયો ને તો સીએમાં પાસ થઈ ગયો, યાર બેડ લક 92 રન થઈ ગયા, એક 8 રન માટે સેન્ચુરી ચૂકી ગયો, ધોની ચૂકી જાય, કોહલી ચૂકી જાય, ત્યારે તમે શું કહો છો? એના બેડ લક કે નર્વસ 90માં એ આઉટ થઈ ગયો, ઓકે। તો કર્મ પણ એક કારણ છે। તમને સીધી વાત કરું, કોઈ સુખી છે કોઈ દુઃખી છે, હ તો એ સુખ અને દુઃખ એ બીજું કંઈ નથી,
તમારા કર્મના ઉદય. સાતા વેદનીનો ઉદય હોય યુ આર સુખી, યુ આર હેપી. તમારો અસાતા વેદની કર્મનો ઉદય થાય યુ આર અનહેપી, તમે દુઃખી થઈ જાઓ. તો સુખ અને દુઃખ કોઈ આપતું નથી, તમારા જ બાંધેલા કર્મોથી તમે સુખી અને દુઃખી થાઓ. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી તેસા કુબુદ્ધિ. મને કોક સુખી કરે છે ને મને કોક દુઃખી કરે છે, આ તો તમારી દુર્બુદ્ધિ છે. તમારા બાંધેલા કર્મના ઉદયના પ્રભાવે તમે સુખી થાઓ, તમે દુઃખી થાઓ. મારી સાસુએ જો મને આમ ન કર્યું હોત ને તો હું આમ થઈ ગયો હોત. રે બાબે, તારા કર્મ જ એવા હતા કે તને આવું જ સાસરું ભટકાણું છે. બે દીકરી હોય, બે ટ્વિન્સ હોય, બંનેના સાથે મેરેજ થયા, બંનેની કુંડલી સરખી હોય અને એક જ દિવસે સારા મુહૂર્તે બેઉને પરણાવી, એક સુખી બીજી દુઃખી, વાય વાય. કેમ કે કાળ ભલે બંનેનો સરખો છે પણ બંનેના કર્મ જુદા છે. તમે જુઓ સુર સુંદરી અને મૈના સુંદરી, બેને પંડિત આપવામાં આવ્યા છે, બે ભણી ગણીને તૈયાર થઈશ, પણ એમનું ફ્યુચર, ફ્યુચર શું હતું? સુર સુંદરી પ્રેઝન્ટમાં હેપી હતી, ફ્યુચરમાં દુઃખી થઈ. દુનિયાની દ્રષ્ટિએ મૈણા પ્રેઝન્ટમાં દુઃખી દેખાતી હતી, એનું ફ્યુચર બહુ બ્રાઇટ હતું, બ્રાઇટ ફ્યુચર હતું. તો તમને સુખી, તમને દુઃખી આ દુનિયામાં કોઈ નથી કરતું, તમારું કર્મ કરે છે. નંબર ત્રણ પુરુષાર્થ. પુરુષાર્થ એટલે શું? તમારી મહેનત. આત્માનો પુરુષાર્થ બોલીએ છીએ ને, તમારી મહેનતે પુરુષાર્થ કહેવાય. તો તમારા કાર્યની પાછળ તમારો પુરુષાર્થ પણ કારણ છે. તમે ઘરે જાઓ અને સાંજે તમને ભાવતી ચીજની ડીશ મળી, એ તમારું પુણ્ય. પણ એ ડીશમાં રહેલી આઈટમ્સ મોઢામાં નાખવા માટે તમારે શું કરવો પડે? કે છે ને ભાઈ, માં કોળીઓ પીરસે પણ મોઢામાં તો જાતે જ નાખવું પડે છે. માંગ્યા વગર તો માય ના પીરસે. તો માંગવાનો પુરુષાર્થ, ખાવાનો પુરુષાર્થ, આ બધો પુરુષાર્થ કહેવાય. હું તમને અહીંયા એક વાત સમજાવવા માંગુ છું. કર્મ એટલે પુણ્ય માની લઈ, પુરુષાર્થ એટલે આત્માનો પુરુષાર્થ. તમને લોકોને પુણ્યમાં વધારે ભરોસો છે કે પુરુષાર્થમાં છે? જલ્દી પુરુષાર્થ બરાબર છે, પુણ્ય પર ભરોસો નથી, પુણ્ય પર ઓછો, પુરુષાર્થ પર વધારે છે. ઓકે, હવે હું તમને એક સૂત્ર આપી દઉં છું. પુણ્ય પણ જરૂરી છે, પુણ્ય પણ જરૂરી છે, પુરુષાર્થ પણ જરૂરી છે. તમારા સંસારમાં પુણ્ય વગર તમે એક ડગલું નહીં ચાલી શકો, અને ધર્મના ક્ષેત્રમાં પુરુષાર્થ. આ વિભાજન કરો, સંસાર પુણ્યથી ચાલે છે, ધર્મ પુરુષાર્થથી ચાલે છે. નો ડાઉટ સંસારમાં પુરુષાર્થ જોઈએ પણ 20%, અને ધર્મમાં પુણ્ય જોઈએ પણ 20%. 80% અહીંયા પુરુષાર્થ જોઈશ, 20% પુણ્ય, 20% પુરુષાર્થ, 80% પુણ્ય. હું તમને એક એક્ઝામ્પલ આપું. તમે ઓફિસમાં જાઓ છો, તમારો સ્ટાફ પણ ઓફિસમાં આવે છે, તમારા બેમાંથી મહેનત મજૂરી કોણ કરે છે? તમે કરો છો કે તમારો સ્ટાફ કરે છે? હા, તો તમે પુરુષાર્થમાં માનો છો ને, તો પુરુષાર્થ કોણે વધારે કર્યો? સ્ટાફે. ઓકે, નક્કી કરો. આજે મહિનાની જે ઇન્કમ હોય એમાંથી 20% તમારે રાખવાના, 80% તમારા સ્ટાફને આપી દેવા. પુરુષાર્થમાં માનો છો ને તમે, પુણ્યમાં નથી માનતા ને? ભલા માણસ આખો મહિનો બિચારો ગધા વૈતરું કરે તો પણ મહિનાના અંતે 10,000 રૂપિયા, 20,000 રૂપિયા, 25,000 જેવી જેની જોબ, જેવી જેની પોસ્ટ. ઓકે, અને તમે તમે ખાલી એક ફોન કરો છો ને, હા ઓકે કરી નાખો, ડન, હા 25% બરાબર છે. તમે 5 કરોડનો એક જગ્યા લ્યો અને પછી જ્યારે એને વેચો છો 7 કરોડમાં, ત્યારે બેઠા બેઠા 2 કરોડ આ ક્યાંથી આવ્યા? પુરુષાર્થ કરવા ગયા હતા? હે, જગ્યામાં આમ વાવણી કરવા ગયા હતા, ખેતી કરવા ગયા હતા? અહીંથી લીધી, અહીંયા આપી દીધી, ખાલી 6 મહિના રાખ્યું, જોયું કે હવે તેજી આવીશ, કાઢો રે ભાઈ કાઢો, બાર કાઢો, અત્યારે નહીં વેચે તો ક્યારે વેચશું? એક પસીનાનું ટીપું વહાવ્યા વગર ખાલી એક મોબાઈલ કરીને તમે ફોન પર
સોદો કરી નાખો છો અને બે ખોખા ઉતારો છો, આ પુણ્યથી આવ્યા કે પુરુષાર્થથી આવ્યા છે? બોલો ને ભાઈ, અવાજ તો કાઢો, મરતા મરતા બોલીશ. ક્યાંક પુણ્ય બોલશું તો મારા સાહેબ કહેશે કે તો પછી હું કામ રાખે છે, વાપર ને યાર, પુણ્ય હશે તો તારા રૂપિયા ક્યાંય જવાના. ના બોલે વાણિયારો બેટો, ના બોલે, બોલેગા વો ફસ જાયેગા. ફરીથી કહું છું, આ દુનિયામાં સંસાર પુણ્યથી જ ચાલે છે. રાત્રે સૂતા પછી સવારે તમને ઉઠાડે છે કોણ? તમારી વાઈફ ઉઠાડે છે? મેં ઠેકડા પ્રશ્ન મને કે વાઈફ, અલે વાઈફ તો પછી, વાઈફ તું જીવતો હોઈશ તો ઉઠાડીશ ને, મરેલો હશે તો વાઈફો નથી ઉઠાડી શકવાની. રાત્રે સૂતા પછી તમને ઉઠાડનાર હોય તો તમારું, તમારો શ્વાસ, એક શ્વાસ લીધા પછી બીજો શ્વાસ લેવા માટે પણ શું જોઈએ છે? એક ડગલું મૂક્યા પછી બીજું ડગલું ઉપાડવા માટે પણ શું જોઈએ છે? યાદ રાખજો, બેંકની અંદર રૂપિયાના બેલેન્સ વધારવા કરતા ધર્મની બેંકમાં પુણ્યનું બેલેન્સ વધારો. એકવાર પૈસા વગર ઘરમાંથી બહાર નીકળશો ને નો પ્રોબ્લેમ, પણ પુણ્ય વગર જો બહાર નીકળ્યા એક્સિડન્ટ થશે, પરલોકમાં ચાલ્યા જશો. તમને બિલીવ નહીં કરો કે તમે જ્યારે નૌકાર ગણીને ઘરમાંથી બહાર નીકળો છો ને, એ નૌકારના પ્રભાવે તમારું એક્સિડન્ટ જે થવાનું હતું ને એ બચી ગયા. પણ પ્રોબ્લેમ એ છે, એક્સિડન્ટ થાય છે દેખાય છે, પણ એક્સિડન્ટમાંથી બચી ગયા ને એ આપણને નથી દેખાતું. ઘણી વાર નથી થતું, આખી ગાડી સળગી જાય છે ને એમાં 3 મહિનાનો બાબલો બચી જાય છે. જેને હાલતા ચાલતા નથી આવડતું, જેને પોતાની જાતે બહાર નીકળતા નથી આવડતું એ બચી ગયો, અને અંદરમાં જેને બધું જ કરતા આવડે છે એ બધા ઝડપાઈ ગયા છે. તો કોને બચાવ્યા? કોને બચાવ્યા? પુણ્ય એ જ બચાવ્યા છે. તમારા આત્મામાં કોતરીને લખી રાખો, સંસાર પુણ્યથી ચાલે છે અને ધર્મ કરવા માટે તો પુરુષાર્થ જ. પણ તમને ઉલટા કરી દીધા. કોઈ દીક્ષા લેતું હોય ને અમે કહીએ, કેમ લાગે? બહુ સરસ સાહેબ, એના પુણ્ય અમારે હજી ક્યાં એવા ચારિત્ર મોનીનો ઉદય થયો છે તે અમે દીક્ષા લઈએ? અલે આ ચારિત્ર મોનીનો ઉદય થાય તો દીક્ષા ના મળે, ક્ષયોપશમ થાય તો દીક્ષા મળે. પણ બસ ધર્મની વાત આવે, અમારા નસીબમાં નથી. આ નાની ઉંમરમાં 28 કરી, અમને 16 કર્યા, અમને માસ્કમણ કર્યા, એ બધા પુણ્યશાળી. અલે પુણ્યશાળી નહીં, પુરુષાર્થશાળી. એ પુરુષાર્થ કરવો પડે છે. ઘરમાં રસોઈઓ બનતી હોય છતાં સવારે ઉઠીને પચખાણ લેવા માટે શું જોઈએ છે? પુરુષાર્થ. તમે એટલા ઉસ્તાદ છો, એટલા ઉસ્તાદ છો, તમે ધર્મમાં બધું પુણ્ય ગોઠવી દીધું અને સંસારમાં બધું શું લાવી દીધો? પુરુષાર્થ. નંબર 3 પુરુષાર્થ. પુરુષાર્થ કરો પણ ધર્મના ક્ષેત્રમાં કરો. ધર્મના ક્ષેત્રમાં કરેલા પુરુષાર્થથી પુણ્યનું બેલેન્સ વધે છે અને એ જ પુણ્ય તમને તમારા સંસારમાં કામ લાગે છે. નંબર 1, એક ચોથું કારણ છે, જન્મ સ્વભાવ. સ્વભાવ એટલે જેમ કે આગનો સ્વભાવ શું છે? બાળવાનો. પાણીનો સ્વભાવ શું છે? ઠારવાનો. સાકરનો સ્વભાવ શું છે? મીઠાશ આપવાનો. એમાં આત્માનો સ્વભાવ શું છે ખબર છે? ક્ષમા રાખવાનો. કોઈ વહુને પૂછો તમારી સાસુનો સ્વભાવ પિત્તળ જેવો છે. આ સાસુનો સ્વભાવ ના કહેવાય, એનો વિભાવ કહેવાય. આત્માનો સ્વભાવ તો કેવો છે? અનંત જ્ઞાન, અનંત દર્શન, એ આપણા આત્માનો સ્વભાવ છે. એના ઉપર જ્યારે કર્મ આવી જાય છે ને ત્યારે સ્વભાવમાંથી આપણે વિભાવ દશામાં ચાલ્યા જઈએ છીએ. માટે આપણે કહીએ છીએ એનો ટચ ન કરાય, હાઈલી ઇન્ફ્લેમેબલ. ટચ કર્યું નથી અને સ્પાર્ક થયો નથી, ટચ કર્યું નથી ભડકા થયા નથી, આ વિભાવ છે. સ્વભાવ એક કારણ છે. કોઈ પણ જો કેરીનો શરૂઆતનો રંગ કયો હોય? લીલો. પછી એ પાકે ત્યારે પીળો. તો આ કોણે કર્યું? એનો સ્વભાવ છે, સ્વભાવ છે. અને સ્વભાવની સામે ક્યારે પણ આન્સર ના હોય. આ લીલો કેમ, આ પીળો કેમ? નહીં સ્વભાવ પર્યનુયોગમ અરહતિ. સ્વભાવનો ક્યારે જવાબ ના હોય. આ વિશેષાવશ્યક ભાષ્યની ટીકામાં મલધારી હેમચંદ્ર સુરી મહારાજ લખે છે. અને 5મા નંબરનું એક કારણ છે જેને કહેવાય ભવિતવ્યતા. ભવિતવ્યતા એટલે શું? નિયતિ.
ચિકાર પુરુષાર્થ કર્યા પછી પણ તમને ફળ ન મળે ને ત્યારે તમારે નિયતિને સલામ. ચંદ્રશેખર મહારાજનું એક સરસ મજાનું સુવાક્ય હતું, બહુ પ્રયત્ન કર્યા પછી પણ તમને જ્યારે રિઝલ્ટ ના મળે ત્યારે કહેતા નિયતિને કરો સલામ. હું તમારું એક્ઝામ આપું, ઘરગથ્થું એક્ઝામ્પલ આપું. તમારો દીકરો છે, શરૂઆતમાં બધું બરાબર ચાલતું, કોલેજમાં ગયો, એને બેડ ફ્રેન્ડ્સ મળ્યા, એની એ ફ્રેન્ડશીપના કારણે એ છોકરો બદલાઈ ગયો, હવે મા બાપની સામે બોલવા માંડ્યો, હવે ઘરમાંથી ચોરી કરવા લાગ્યો, હવે રાતના 12 વાગે આવવા માંડ્યો, હવે કોકની સાથે હિલું હિલું કરવા માંડ્યો. તમારા જેવા ખાનદાન ઘરોની અંદર તમારો છોકરો આવો ટીચર પાકે તમારાથી સહન ન થયું, તમે એને સમજાવવાના ભરપૂર પ્રયત્ન કર્યા, તમે મહાત્મા પાસે લાવ્યા, તમે એને શિબિરોમાં લઈ ગયા, તમે એને અચ્છા અચ્છા ક્લાસીસ કરાવ્યા. તમે શું કરાવો છો અત્યારે? શું કરાવે છે? મોટિવેટ. અને મોટિવેશનલના ક્લાસો કરાવ્યા, આ બધું જ કાઉન્સેલિંગ કરાવ્યું, આ બધું જ કરવા છતાં પણ છોકરામાં જ્યારે સુધારો ન થાય ને ત્યારે